વેલકમ બેક. અને આજે આપણે ઇંગ્લિશના પેપર ફોર્મ સાથે સાથે કેટલીક ફોર્મેટ્સને સમજવાની જર્નીમાં પાર્ટ 3 ને કન્ટિન્યુ કરશું. ઓકે, સો ટુડે વી આર ગોઈંગ ટુ ગો ફોર ધી કોમ્પ્રિહેન્શન. બરાબર, કે જ્યાં આપણે કોઈ પણ એક પેરેગ્રાફ જેવું આપ્યું હોય એને કોમ્પ્રિહેન્ડ કરવાનો ટ્રાય કરશું. રાઈટ, આનો બેઝિક્સ જરાક સમજી લઈએ. And then we will learn what are the how to identify which are the key facts which you should not eliminate and which you should. ठीक है? So again this will be just a referencing but still we'll try. चलो, so comprehension. अब આને શું તમારો આખો જે એને સેશન્સ બધા જોશે ને, I think you will have all the components automatically ready. બરાબર, precise writing or comprehension. ઠીક છે? I think this is a question. Precis લખવાનું છે, comprehend કરવાનું છે. So comprehension એ શું છે? Essentially તમને કોઈ લાંબી or long paragraph આપ્યા છે એને તમારે reduce કરવાનું છે. And this is one skill which you will need the most in your job. You will need the most in your job. Why you will need it on the job? Because as simple as that. For example, તમે revenue officer છો, તમે like me taxation officer છો, તમે police officer છો. These are the 3 class 1 positions. Ideally શું થશે કે there will be whole files prepared by you against someone. બરાબર, જેમ કે અમારામાં tax evasion ના કેસમાં હોય કાં તો tax ની અંદર mistakes હોય તો એની અંદર section 73 ની અંદર એમની સામે GST Act ના સેક્શન 2017 એના સેક્શન 70 ની અંદર એની સામે પ્રોસિક્યુશન થાય. સો એ પ્રોસિક્યુશન દરમિયાન, પ્રોસિક્યુશન એટલે એડ્યુડિકેશન કાર્યવાહી, એ દરમિયાન તમે એને શોકોઝ નોટિસ આપો, એના બદલામાં એ રિપ્લાય આપે, એના બદલામાં તમે લોઝ ને બધું ટાંકીને તમે પર્સનલ હિયરિંગ કરો અને ઇવેન્ચ્યુઅલી એનું તમે ઓર્ડર પાસ કરો. ઓર્ડર કુડ બી આઈધર કે ભાઈ તમારે ટેક્સ, ઇન્ટરેસ્ટ અને પેનલ્ટી એટલી ભરવાની થશે, or you can say that drop order કે હા ભાઈ અમે તમને બાઇજ્જત બરી કરીએ છીએ, મતલબ there is no penalty after what your actions or justification is done. ઠીક છે? તો આ જે પ્રોસેસ છે ને એ તમે કરશો. રાઈટ, હવે આખી ફાઇલ તમારી જે છે એ તમારે મોટા ભાગે તમારા સિનિયર્સના એપ્રુવલમાં મોકલવાની હોય, તમારી હાયર અપ્સના, ઓથોરિટીઝના. અને કોઈએ જોવું હોય કે આ કેસમાં શું થયું, તો દે શુડ બી ઇન વેરી વેરી બ્રીફ. આ ફાઇલ હોઈ શકે કે 300 પ્લસ પેજીસની હોય. Forget here 300 words. In real world scenario, you might have to face 300 plus pages. બરાબર, તો 300 પ્લસ પેજીસ માંથી તમારે ખાલી 2 કે 3 પેજમાં કોમ્પ્રિહેન્ડ કરવાનું. અને ઇવન જ્યારે ફોર એક્ઝામ્પલ તમારા નીચેના, ફોર એક્ઝામ્પલ તમારે નીચે એસટીઆઈ છે, એમને તમે કીધું કે તમે ફાઇલ જોઈ લો અને એના પરથી એ નોટિંગ તૈયાર કરશે. સો એનું નોટિંગ ફાઇલ પરથી 2 to 3 પેજનું હશે. એન્ડ યોર જજમેન્ટ્સ could be just one para, like 100 words. Right, and this is what one of the most important skill I believe a civil servant must cultivate. Right. So એટલા માટે આની એક ખાસ અલગ ઇમ્પોર્ટન્સ તમને જોવા મળશે. એટલે ઘણા લોકો અકળાઈ જાય, બાકી this is the component where you have to cherish, enjoy, because this is the most easy one. જો પ્રેસિઝ અને સમરી એ બંને વચ્ચે થોડો ફરક છે. પ્રેસિઝમાં શું હોય કે સ્ટાન્ડર્ડ હોય, સ્ટ્રક્ચર્ડ વે હોય અને જનરલી એક જ પેરેગ્રાફમાં તમે સમરાઇઝ કરી દો. સમરી છે એમાં તમને ફ્રીડમ હોય, તમે નવું નવું કરી શકો, મલ્ટિપલ પેરેગ્રાફ્સમાં જાઓ. મોરલેસ યુ વિલ ફીલ મોરલાઇઝ સિમિલર. જો તમારે કઈ રીતે કોમ્પ્રિહેન્ડ કરવાનું, પ્રેસિઝ કરવાની, પ્રિસાઇઝ, અને એટ ધ સેમ ટાઈમ યુ ટુ સ્ટીક ટુ, તમારે રિડક્શન કરવાનું છે પણ તમારે ઓરિજિનલ મિનિંગ લેન્થ નથી કરવાનો. તો પહેલું શું છે, વર્ડ લિમિટ્સને સ્ટીક કરો અને બને ત્યાં સુધી એન્ડમાં નંબર ઓફ વર્ડ્સ લખી દો કે આટલા વર્ડ્સમાં તમે સમરી કરી છે. ગણીને લખજો, ક્લેરિટી હોવી જોઈએ કે ભાઈ તમારે શું લખવું છે. પ્રિસાઇઝ, પ્રિસાઇઝ એટલે જે બોલવું છે એ જ વાત બોલો, સીધી વાત, નો બકવાસ. રાઈટ, સિમ્પલ હોવું જોઈએ. સામેવાળાને એવું નહીં કે નવા હાઈફાઈ વર્ડ્સ લઈ આવો, નહીં. સાદું, સરળ, ક્લિયર. ઇનડાયરેક્ટ ફોર્મમાં હોય. જનરલી ડાયરેક્ટ સ્પીચમાં કોઈ પણ વાક્ય હોય, બરાબર, કે આઈ હેવ સેડ સો, વી સેડ સો, બે કેરેક્ટર વચ્ચેનું કોમ્યુનિકેશન હોય. રાઈટ, ગાંધીજી સેડ કે આઈ એમ ગોઈંગ ટુ બિલીવ ધીસ ધીસ ધીસ. તો
તમારે એને ઇનડાયરેક્ટ સ્પીચમાં કન્વર્ટ કરી દેવાનું. ઘણીવાર સિક્વન્સ સેમ રાખવાની, ઊંચી નીચી કરવાની જરૂર નથી. રાઈટ, ઓબ્જેક્ટિવ હોવું જોઈએ. મતલબ ઓબ્જેક્ટિવ એટલે કે જે કવિએ લખ્યું છે એ જ તમારે, કવિ એટલે અહીંયા રાઈટર, રાઈટ, જે રાઈટરે લખ્યું છે એ જ તમારે લખવાનું છે. તમારે પોતાના નવા ઇન્ટરપ્રિટેશન્સ નથી આપવાના. ઓલવેઝ રિમેમ્બર, યુ આર નોટ સપોઝ ટુ ગીવ એનીથિંગ વિચ ઇઝ નોટ ધેર એન્ડ વિચ કેન નોટ બી સેડ કે હા આ જ છે. રાઈટ, તમારે ઘરનું કશું જોડવાનું નથી, ઘરનું કશું જોડવાનું નથી, નવું કશું લાવવાનું નથી. એન્ડ ઓલવેઝ રિમેમ્બર, સબટાઇટલ સુટેબલ ટાઇટલ તમારે આપવું જરૂરી છે. સો ઓલવેઝ ડુ ટુ થિંગ્સ, નંબર ઓફ વર્ડ્સ લખવાના, બરાબર, કે કેટલા વર્ડ્સમાં તમે કન્ક્લુડ કર્યું, અને એટ ધ સેમ ટાઈમ તમારે એક સબટાઇટલ, એક હેડિંગ આપવાનું, કે સુટેબલ ટાઇટલ આપી દેવાનું. ઠીક છે. ઓફકોર્સ કોમ્પેક્ટ હોવું જોઈએ, નાનું સરસ મજાનું, ઇફેક્ટિવ. ચલો, તો લેટ અસ ટ્રાય ટુ હેવ ધીસ એબિલિટી બાય પ્રેક્ટિસિંગ ધીસ. ચલો, તો આપણે આમાં હાઇલાઇટર કે ન્યૂ, this is eraser. ચલો, this is highlighters. We will identify what are the keywords કે જેને આપણે precisely handle કરવાનો ટ્રાય કરીશું. રાઈટ, પ્રેસિઝ રાઇટિંગ, હિયર વી કમ. ચલો, તો આને હજી ફૂલ સ્ક્રીન કરી દઈએ. આ પેરેગ્રાફ હું પણ પહેલી વાર વાંચું છું. Even I don't know what is going to be there. Chalo, write a precis on the following paragraph in about 1/3 of its original length. To meet the growing grounds, પહેલી વાર હંમેશા શું કરવાનું? પહેલી વાર તમારે આખી વસ્તુને આરામથી વાંચી જવાની. જો આ this is the process that you have to follow. ફર્સ્ટ, એકાદ વાર તમે ઉપરથી ફટાફટ વાંચી જાઓ ને સમજી જાઓ કે મેઇન થીમ શું છે. પછી હાઇલાઇટ કરી દો એમાં કે મોટી મોટી વસ્તુઓ, મેઇન પોઈન્ટ શું છે એ બધું સાઈડમાં પેજમાં લખી દો. જનરલી જે અનનેસેસરી કમ્પોનન્ટ્સ છે, જે બહુ બધું ફેક્ટ્સ ફિગર્સ છે, એ બધું કાઢી નાખો. બરાબર, કઈ રીતે તમે રિડ્યુસ કરશો? તમે ઓમિશન કરશો, શું નથી કરવું, નવું સિન્થેસાઇઝ કરશો, સબસ્ટિટ્યુટ કરશો, શબ્દ સમૂહ માટે એક શબ્દ, બરાબર, ફ્રેઝીસ ને રિપ્લેસ કરશો, આખા સેન્ટેન્સ ને ઘટાડશો, સેન્ટેન્સની જગ્યાએ ક્લોઝ વાપરશો, લોજિકલી અરેન્જ કરશો, અને ફાઇનલી તમે ડ્રાફ્ટ બનાવશો એક ગ્રામેટિકલ એક્યુરેટી વાળો. સ્પેલિંગ અને પંક્ચ્યુએશન માર્ક્સ પ્રોપર હોવા જોઈએ, કાઉન્ટ ગણી અને છેલ્લે ટોટલ આપી દો. ઠીક છે. તો કોમ્પ્રિહેન્શનમાં આપણે ક્વેશ્ચન આન્સર કરીએ. પ્રેસિઝ રાઇટિંગમાં આપણે રાધર અહીંયા શું કરીશું? પ્રિસાઇઝલી રિડક્શનનો ટ્રાય કરીએ. ચલો. To meet the growing demands, India would require to producing around 430 million tons, barabar, 30 million tons for food grains for ensuring food security by 2050. About 95% of our food directly comes is directly or indirectly produced on our soil. So 95% is produced on our soil, એટલે કે આપણે જાતે મેન્યુફેક્ચર કરીએ છીએ. Hence the major determinants of about achieving major determinants about for achieving the future food security will be driven by the use and timely supply of, એટલે આપણે અહીંયા જ બનાવવું હોય તો quality seeds, fertilizers and water, along with the application of modern technologies supporting the precision management of resources. Fertile soil contains an adequate supply of essential nutrients, બરાબર, like nitrogen and થયું, nitrogen, phosphorus, potassium and micronutrients which are the vital for the plant's growth, development and improved yield. These nutrients are absorbed by plant and are essential for the physiological processes such as photosynthesis, બરાબર, પછી protein synthesis, fruit formation, barabar, hence etc. Hence the soil fertility directly influences the crop yield and quality. The nutrient rich soil can provide all essential nutrients and can lead to higher crop productivity and improve food quality, including the better taste, better appearance and nutrient content. But inadequate amount of nutrients can result into stunted growth, reduced yield and even
poor harvest. However, the fertile soil supports the diverse plant life, which in turn promotes biodiversity. Soil fertility also impacts the soil microorganisms' health, which will eventually play the essential role in the nutrient recycling and maintaining soil structure. Healthy soil with adequate organic matter can content can organic matter content can sequester carbon dioxide from the atmosphere, બરાબર? And this helps to mitigate the climate change as carbon is restored in the soil, thus reducing the greenhouse gas concentration of the atmosphere. Well-nourished plants are better equipped to withstand these adverse conditions and recover more quickly from the disturbances. Soil fertility is essential for ensuring the sustainable agriculture, preserving the ecosystem, maintaining biodiversity, and providing food for both humans and animals. Proper soil management practices such as the judicious fertilizer application, organic matter incorporation, and erosion control are crucial for maintaining and enhancing soil fertility over a time. જુઓ પેરેગ્રાફ આપણે જસ્ટ વાંચ્યો છે પ્રેસિઝ રાઇટિંગનો અને હવે આપણે સમજવાનો ટ્રાય કરશું કે રિલેટિવલી બહુ ઈઝી છે રાઈટ બહુ સિમ્પલ વાત કરે છે કે જે આપણને પ્રેસિઝ આપેલો છે ઇટ ઇઝ ઓલ અબાઉટ ફર્ટિલિટી ઓફ સોઇલ એન્ડ પ્રિઝર્વિંગ ઇટ બરાબર સોઇલ જો ફર્ટાઇલ હશે તો ઇવેન્ચ્યુઅલી બહુ બધી સારી વસ્તુઓ થશે મેનેજિંગ ફ્રોમ ફૂડ સિક્યોરિટી ટુ ક્રોપ ડાયવર્સિટી ટુ ઇવન ક્લાઇમેટ ચેન્જ એન્ડ ક્લાઇમેટ રેઝિસ્ટન્સ મોર ઓર લેસ આટલી વસ્તુઓની વાત કરે છે રાઈટ સો આપણે શું કર્યું જ્યારે પહેલું રીડ કર્યું ત્યારે તમને જે વર્ડ ઇમ્પોર્ટન્ટ લાગે એ વાંચતા જાઓ so that second time you can even if you read only this you can conclude બરાબર તો જુઓ અને જનરલી બને ને ત્યાં સુધી બહુ જમ્પ નહીં કરવાના એસેન્શિયલી તમે એક સાઈડમાં રફ નોટ જેવું બનાવતા જજો જેનાથી તમે આખી સમરી સારી રીતે બનાવી શકો રાઈટ જો તમારી બહુ સારી પ્રેક્ટિસ હોય તો અને તો જ ડાયરેક્ટ લખજો અધરવાઇઝ એક સ્કેચ જેવું બનાવીને પહેલા પેન્સિલથી લખી દેવાનું ને પછી ફાઇનલી એક રાઇટઅપ બનાવજો ઇંગ્લિશના પેપરમાં થોડો ઘણો તમારી જોડે ટાઈમ હશે રાઈટ એન્ડ ધ વેઇટેજ ઓફ ધીસ આઈ થિંક ઇઝ 15 marks yes so 15 માર્ક છે તમારી જોડે 18 મિનિટ છે ટુ કમ્પ્લીટ પ્રેસિઝ રાઇટિંગ સો મેક શ્યોર કે તમે પ્રોપર કોમ્પ્રિહેન્શન કરશો તો આમાં 8-10 માર્ક તમને મળી શકે રાઈટ સો દેટ ઇઝ વાય યુ હેવ ટુ બી વેરી કેરફુલ ચલો શું કહીએ છીએ ફરી આપણે એકવાર સમજીએ જો ટુ ગ્રોઈંગ ડિમાન્ડ ઇન્ડિયા વુડ રિક્વાયર ટુ પ્રોડ્યુસ 430 મિલિયન ટન પ્રોડ્યુસ ફૂડ ગ્રેઇન આપણે બનાવવાની જરૂર છે 2050 સુધીમાં બરાબર અને એના માટેનું મેજર જે પ્રોડક્શન છે it will come from our soil અને ચલો તો આખા વસ્તુને શોર્ટેસ્ટમાં સમરાઇઝ કરવું હોય બરાબર તો આપણે આવી રીતે કરી શકો સોઇલ ફર્ટિલિટી is essential for ensuring food security બરાબર જો આખી વસ્તુને જો ક્યારેય હંમેશા ફોર એન્શ્યોરિંગ ફૂડ સિક્યોરિટી કે મેં કીવર્ડ્સને એલિમિનેટ કરી શકો બરાબર જેનાથી કંઈ બહુ ફેર નથી પડતો બરાબર સો સોઇલ ફર્ટિલિટી ઇઝ એસેન્શિયલ ફોર એન્શ્યોરિંગ ઇન્ડિયાઝ ફૂડ સિક્યોરિટી બરાબર હવે આંકડા ક્યાં સુધીમાં કેટલું પ્રોડક્શન બહુ જરૂરી નથી કન્સિડરિંગ અને લખવા હોય તો તમે આવી રીતે લખી શકો કન્સિડરિંગ સોઇલ ફર્ટિલિટી કેમ ઇમ્પોર્ટન્ટ છે soil fertility is essential for food security of India considering બરાબર 95% considering majority food production is આપણે શું કહીએ કન્ટ્રીની અંદર જ થતું હોય એટલે શું કહેવાય એક બહુ સરસ વર્ડ છે અત્યારે તરત ઇમિડિયેટલી રિકોલ નથી થતો
બટ કન્સિડર કરો ઇન્ડિજિનિયસ, બરાબર, ઓર ઇન્ડિયા ઇઝ પ્રિપેરિંગ એન્ડ કલ્ટિવેટિંગ ઓન ઇટ્સ ઓન, બટ ઇન્ડિજિનિયસ, બરાબર. સો હજી આ વાક્યને તમે શોર્ટન કરી શકો, સોઇલ ફર્ટિલિટી, કોમા, મોસ્ટ ક્રુશિયલ considering ninth is most essential, most crucial for food security as બરાબર or indigenous production, indigenous food production. આની આજુબાજુની તમે એક વાક્ય પહેલા બનાવી શકો, right? So this is also better. Soil fertility is essential for ensuring food security as India is producing major foods indigenously. ઠીક છે. સો આખે આખું પહેલા પેરેગ્રાફને તમે સમરાઈઝ, પહેલી લાઈનને સમરાઈઝ કરી લીધું, બરાબર. હવે તમારે અહીંયાથી મેઇન રિડક્શન ચાલુ થશે, બરાબર. હવે તમે જુઓ, અહીંયા પહેલા એવી વાત કરી છે કે એગ્રીકલ્ચરની ફૂડ સિક્યોરિટી તમારે લાવવી હોય તો એના માટે તમારે ગુડ ક્વોલિટી ઓફ સીડ, ત્રણ કમ્પોનન્ટ છે, સીડ, ફર્ટિલાઇઝર અને વોટર, બરાબર. સીડ, ફર્ટિલાઇઝર અને વોટર. જો એડજેક્ટિવ્સ બધા તમારે સ્કીપ કરવા હોય તો કરી શકો, ક્વોલિટી સીડ્સ અને ફર્ટિલાઇઝર્સ ને, બરાબર. પછી આપણે કેવી રીતે કરવાનું છે, આ બધી વસ્તુ એવી હોવી જોઈએ, બરાબર, ક્યાં આપવાની છે તમારે, પ્રિસિઝન હોવું જોઈએ, બરાબર, અને મોડર્ન ફાર્મિંગ ટેકનિક, એટલે પ્રિસિઝન અને મોડર્ન ફાર્મિંગ ટેકનિક્સ, બરાબર. પછી તમારે શું સસ્ટેન કરવાનું છે, હવે તમે જતા રહેશો, બરાબર. આ વસ્તુ એસેન્શિયલ છે તો આની એક લાઈન તમે બનાવી શકો, બરાબર, કે quality seeds, fertilizers and water along with the modern precision technologies can provide great yields with higher nutrient value crops, બરાબર, or can provide great yields, બરાબર. ચલો, એટલે આનાથી આપણે આખી વસ્તુને આને સમરાઈઝ કરી દીધી. આ બે પેરેગ્રાફ આપણા આખા અહીંયાના જતા રહ્યા, ઠીક છે. સો આટલે સુધી ઓકે. બરાબર, આટલે સુધી આપણે મોરલેસ જોઈ લીધું. હવે તમે જુઓ, હવે ફર્ટાઇલ સોઇલ ની વાત કરે છે, બરાબર. તો હવે આપણે ફર્ટાઇલ સોઇલ ની અંદર શું આવે, ત્રણ આવે, નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટેશિયમ, અને એનાથી શું આવશે, ઇવેન્ચ્યુઅલી પ્લાન્ટ ગ્રોથ, ડેવલપમેન્ટ અને yield, બરાબર. જો એ પોઝિટિવ હોય તો એનાથી સારું થશે, બરાબર, અને જો નેગેટિવ હશે તો એનું નેગેટિવ ઇફેક્ટ જોવા મળશે. તો તમે જુઓ, બરાબર, તો મોરલેસ એની બે ઇમ્પેક્ટ ની વાત કરે છે, બરાબર. સો એ બે ઇમ્પેક્ટ ને આપણે કઈ રીતે લઈ શકીએ, તમે આવી રીતે લઈ શકો કે સે જો એનપીકે, બરાબર. હવે યાદ રાખવાનું કે એક્ઝામમાં એક્રોનિમ્સ જનરલી નહીં વાપરવાના, કારણ કે એનપીકે જરૂરી નથી કે સમરી વાંચવા વાળાને ખબર જ હોય, બરાબર. પણ ઇફ યુ વોન્ટ ટુ ટેક ધ ફ્રીડમ એન્ડ રિડ્યુસ ધ વર્ડ્સ, પછી બ્રેકેટમાં મિનિંગ નહીં લખવાનું. If that shortcut, if that abbreviation is system wise, industry wide accepted, તો તમે એનો યુઝ કરી શકો, બરાબર. ચલો, તો હવે આપણે વાત કરીએ હવે ફર્ટાઇલ સોઇલ, એની અંદર શું શું હોવું જોઈએ, તો તમે એનું બધી જ વાત કરી દો નેક્સ્ટમાં. ફર્ટાઇલ સોઇલ કન્સિસ્ટ ઓફ, બરાબર, ફર્ટાઇલ સોઇલમાં શું હોઈ શકે, એસેન્શિયલ ફર્ટાઇલ સોઇલ કન્સિસ્ટ ઓફ એનપીકે એન્ડ માઇક્રોન્યુટ્રિયન્ટ્સ, બરાબર, બરાબર, વિચ, હવે આપણે ડાયરેક્ટ કહી શકીએ, વિચ if proper in soil, અથવા તો fertile soil consists this which will, હવે તમે ડાયરેક્ટ જ કહી દો, fertile soil which will શું કરશે, એનાથી ઇન્ક્રીઝ, બરાબર, પ્રોડક્શન અથવા તો ઇન્ક્રીઝ yield, બરાબર. આપણે શું થશે, કઈ કઈ વસ્તુઓ વચ્ચે આપણે અહીંયા જ લખીએ, ચલો આને થોડું નાનું કરી અને અહીંયા સાઈડમાં જ લખીએ, બરાબર. તો જો જ્યારે આપણે શું કરશું, આપણે જ્યારે ફર્ટાઇલ સોઇલ હશે તો એની મદદથી ફર્ટાઇલ સોઇલ્સ
will contain, અથવા તો fertile soil containing adequate NPK and micronutrients will yield આ બધી વસ્તુઓ જો yield માં બધું જઈ જાય, ફોટોસિન્થેસિસ, પ્રોટીન સિન્થેસિસ, તો આ વર્ડ ને તમે સ્કીપ કરી શકો, એ કીવર્ડ દેખાય છે પણ છે નહીં, બરાબર. will yield, બરાબર, will have higher crop yield and better quality and nutrient rich production, agriculture production, and પછી આવું કોલન મારીને, બરાબર, and adverse and negative effect પણ તમે નહીં આપો તો ચાલી જશે, બરાબર, કારણ કે તમે એકની પોઝિટિવ ઇફેક્ટ બતાવો છો તો નેગેટિવ ઇફેક્ટ ઓટોમેટિકલી વાઇસે વર્સા માની શકાય. સો અહીંયાથી પણ તમે બાકીના વર્ડ સ્કીપ કરી શકો. ઇનએડિક્વેટ હોય તો શું થાય, એને ડાયરેક્ટલી નહીં લખો તો પણ ચાલે, અથવા તો તમે બતાવી શકો કે નેગેટિવ ઇફેક્ટ જોવા મળે, નહીં બતાવો તો પણ ચાલશે, રાઈટ. એન્ડ ધેન તમે જઈ શકો કે ફર્ટાઇલ yield સપોર્ટ્સ, બરાબર, ફર્ટાઇલ yield, બરાબર, વુડ સપોર્ટ, એની જગ્યાએ ફર્ટાઇલ yield કન્સિડરિંગ, એમાં શું આવશે તમને, fertile yield contains soil microorganism recycling the nutrients and organic matter, thus provide better ability to withstand the adversities, બરાબર, withstand the adversities or mitigate the climate change effects. એક મોટું વાત આખું તમે લઈ લીધી, રાઈટ. એન્ડમાં તમે કન્ક્લુડ આપી દો, આ બધું જ આવી ગયું, જો વેલ રિકવર્ડ, એડવર્સ કન્ડિશન, બધું જ તમે આવી રીતે એક સમરી ફોર્મમાં લઈ લીધું. અને એન્ડમાં તમે કહી દેશો સોઇલ ફર્ટિલિટી will ensure sustainability, ecosystem health and biodiversity for entire living organisms. તો મેં સમરાઇઝ કરી દીધું, ખાલી એ બંને નહીં, will ensure healthy human and animals, બદલે entire ecosystems for entire living organisms, બરાબર. અને છેલ્લે તમે આને ઇન્કોર્પોરેશન, ઇરોઝન, ક્રુશિયલ મેનેજમેન્ટ, એને પણ તમારે લઈ શકો ને. એન્ડ પ્રોપર સોઇલ મેનેજમેન્ટ, આને તમારે ઇગ્નોર કરવું હોય તો ચાલે, લેવું હોય તો લઈ શકાય. પ્રોપર સોઇલ મેનેજમેન્ટ બિલ practices, બરાબર, proper soil management practices will ensure judicious fertilizer use, અથવા તો ઠીક છે, આ બધાના કીવર્ડ ને વાપર્યો હોય તો વપરાય, ના વાપરવા હોય તો ચાલે, બરાબર. કાઉન્ટ કરી અને આમાંથી એક નાનકડું વાક્ય બનાવવાનો પ્રયત્ન કરી લેવાનો કે સસ્ટેનેબલ સોઇલ મેનેજમેન્ટ પ્રેક્ટિસીસ using appropriate fertilizer and organic matter incorporation and erosion management. I think more or less એ તમારે ઉપરના પેરેગ્રાફમાં ઇમ્પ્લાઇડ આવી ગયું છે. You can skip the whole line, right? So તમે આ વર્ડ્સ ને ફરી એકવાર લખો. You will find you can reduce it into 60, 70 or 80 words quite easily. ઠીક છે. સો આ રીતે ક્વેશ્ચન ને થોડો અટેન્ડ કરવાનો, બરાબર. વાંચો શાંતિથી, સમજો, કીવર્ડ્સ ને અલગ સેપરેટ કરો, બાકીના વર્ડ્સ ને અલગ રાખો એન્ડ પ્રોસેસ ઇટ. ઠીક છે. ચલો લેટ અસ ગો ફોર ધ નેક્સ્ટ વન, બરાબર. અને નેક્સ્ટ ટાઈમ આપણે ખાલી ગ્રામર બાકી રહેશે, ઠીક છે. સો વિલ ડુ, આ તો બહુ સિમ્પલ હોય છે જનરલી. આ વખતે હું માનું છું કે ઘણા ઇઝી પેરેગ્રાફ્સ આપે તમને. કોમ્પ્રિહેન્શન, બરાબર, તમને આપ્યું છે ને તમારે એમાંથી સવાલ જવાબ કરવાના હોય. જનરલી આમાંથી બને ત્યાં સુધી તમારે ક્વિકલી ફટાફટ પતાવી દેવાનું. ચલો, કોમ્પ્રિહેન્શન પણ 15 માર્ક્સનું ક્લાસ 1-2 માં જોવા મળે છે. સો ઇટ ઇઝ હેવિંગ અ ગ્રેટ એડવાન્ટેજીસ. મફતના માર્ક્સ કહેવાય. સૌથી ઈઝી માર્ક્સ આમાં 10 માર્ક્સ, 9 થી 10 માર્ક આવવા જ જોઈએ ઇંગ્લિશના પેપરમાં. જનરલી શું હોય, તમને 5, જો ડીવાયએસઓમાં થોડા અલગ હશે, અહીંયા અલગ હશે, 5 MCQ જેવા હશે, જેમાંથી તમને ઓપ્શન્સ આપેલા હશે, નો નેગેટિવ છે તો થવા જ જોઈએ. એક એક લાઈનના 10 ક્વેશ્ચન આન્સર જનરલી તમને ડાયરેક્ટ મળી જશે. ડેરી ફાર્મિંગ ઇઝ પ્રોવાઇડિંગ સબસિસ્ટન્સ to millions of small and marginal landless farmers in agriculture in India in general, in Gujarat in particular.
The milk animals are important by maintaining diseases. તો આની મેં એક મેથોડોલોજી તમને કીધી છે, આઈડિયલ સ્ટાન્ડર્ડ. જો પેરેગ્રાફ કોમ્પ્રિહેન્શન સારું ક્યારે થાય? જ્યારે તમે પેરેગ્રાફને સમજો, ક્વેશ્ચનની ડિમાન્ડને સમજો અને પછી એક્યુરેટલી એને એટેન્ડ કરો. કેવી રીતે કરવાનું? પહેલા પેરેગ્રાફ વાંચી જાઓ, બરાબર? પહેલા પેરેગ્રાફ વાંચો, ક્વેશ્ચન વાંચો, ક્વેશ્ચનના કન્ટેક્સમાં પેરેગ્રાફ ફરી વાંચો. ઓલવેઝ રિમેમ્બર 18 મિનિટ છે તમારી જોડે, કોઈ ઉતાવળ કરવાની જરૂર નથી, બરાબર? ક્વેશ્ચનની ડિમાન્ડ અને નેચરને સમજો, પછી ક્વેશ્ચનને બને એટલા બ્રીફમાં પૂછ્યો હોય તો બ્રીફમાં જ જવાબ આપો. કોઈ અનનેસેસરી ડિટેલ ના કરો, બને ત્યાં સુધી પોતાના શબ્દોમાં વાપરો, એક્ઝેક્ટ વર્ડને રેપ્લિકેટ ન કરો, અને એક્યુરેસી હોવી જોઈએ સ્પેલિંગમાં, ગ્રામરને, પંક્ચ્યુએશન, માર્ક્સમાં. ઠીક છે? પહેલા ક્વેશ્ચન ફરી ન વાંચતા. પહેલા ક્વેશ્ચન વાંચીને ઘણા લોકો કરે છે, હું ના પાડું છું. કારણ કે તમે ક્વેશ્ચન વાંચો તો પછી તમે ખાલી એટલું જ સોચો, મે બી you might miss up the key consideration which has been there in the questions. બરાબર? બહુ લાંબા આન્સર ના લખતા, બ્રીફમાં કીધું હોય તો બ્રીફ જ લખજો, નહીં તો ટાઈમ ઓછો પડશે. અને ઓરિજિનલ પોતાના કીવર્ડ્સ વાપરજો. ઠીક છે? તો these are the things which you have to consider while you are doing the comprehension સવાલ જવાબ. સો પહેલા હું ફટાફટ વાંચી જાઉં છું. ડેરી ફાર્મિંગ ની અંદર બહુ બધા લોકોને ડેરી ફાર્મર બહુ બધા લોકોને સબસિસ્ટન્સ એટલે લાઇવલીહુડ આપે છે. સ્મોલ માર્જિનલ ફાર્મર્સ એન્ડ જનરલ ઓલ ઇન્ડિયા અને ગુજરાતમાં પણ મિલ્ક એનિમલ્સ જનરલી મેઇનલી કેર કરવામાં આવે છે, બરાબર? મેઇનલી બાય યુટિલાઇઝિંગ ધી રિડ્યુસીસ રેસિડ્યુઝ, જે એગ્રીકલ્ચરમાંથી વધે એટલે કે એ એનું સબસિડરી થઈ જાય, એગ્રીકલ્ચરની બાય પ્રોડક્ટ્સ તમે આમાં યુઝ કરો છો. At present, India is ranking first position in milk production in the world. It is known fact that the bulk of the milk production is handled by the small milk producers. બરાબર? It looks. બાય ધ વે, આગળનાનું ટાઇટલ શું આપી શકાય? ઇમ્પોર્ટન્સ ઓફ સોઇલ ફર્ટિલિટી. બરાબર? ઇટ વિલ બી ઇઝીયર વન. અને સોઇલ ફર્ટિલિટી અ કી ડ્રાઈવર ફોર સસ્ટેનિંગ એગ્રીકલ્ચર. ઠીક છે? એવું કંઈક તમે આગળ ટાઇટલ આપી શકો આગળના પેરેગ્રાફમાં. ચલો, small milk producers. It looks all more evident that dairying as a commercial enterprise will go a long way for their poverty alleviation. However, most of the rural farmers who keep dairy animals do recommend package of practicing dairy management due to their illiteracy and unawareness of the economic aspect of milk production. Various studies and statistics has revealed that most dairy farmers are marginal agriculture farmers and depend on the rain-fed farming. It has been found that the big-sized farm families, more than 5 family members with one earning member in the family, have higher levels of knowledge with respect to the breed improvement, nutrients, nutritional requirements, and improved disease control practices. More than half of the dairy farmers belong to the middle age group having the secondary education, and they are active members of the rural agriculture society using organization using the television, newspaper, poster, and charts charts as a part of source of their improved animal husbandry practices. And now it is a high time to create awareness among the dairy farmers about the development of scientific technology in the various interventions required in the dairy production in order to enhance the milk quality from the dairy animals. તો જો બહુ સિમ્પલ વસ્તુ છે. પહેલા ડેરી ફાર્મિંગની એસેન્શિયલ વસ્તુ પર આખો પેરેગ્રાફ તમને જોવા મળશે. પહેલું છે ડેરી ફાર્મિંગ ઇમ્પોર્ટન્ટ કેમ છે? તો પહેલો પેરેગ્રાફ તમને આપી દે છે, સબસિસ્ટન્સ પ્રોવાઈડ કરે છે, બરાબર? અને મેઇનલી આમાં શું હોય છે? તો ફર્સ્ટ ઇઝ એસેન્શિયલ ફોર સબસિસ્ટન્સ ફોર ઇન્ડિયા એન્ડ ગુજરાત ઇન પર્ટિક્યુલર. તો ગુજરાત એઝ વેલ એઝ ઇન્ડિયા, એવી રીતે કન્સિડરિંગ તમે લખી શકો, બરાબર? પહેલા જ પેરેગ્રાફમાં પહેલી જ લાઈનનો તમને આન્સર મળી જશે. વોટ આર ધ વેરિયસ સ્ટડીઝ એન્ડ સ્ટેટિસ્ટિક્સ હેવ રિવીલ્ડ. જો તમે એકવાર વાંચ્યું હોય તો તમને સીધું જ ખબર પડે. હેવ રિવીલ્ડ ધેટ મોસ્ટ ઓફ ધ ડેરી ફાર્મર્સ આર માર્જિનલ એન્ડ ડિપેન્ડ ઓન ધ રેનફેડ ફાર્મિંગ. બરાબર? આ પણ હજી સ્ટડીઝનું જ છે, બરાબર? બિગ સાઇઝ ફાર્મર્સ, બરાબર, હેવ હાયર લેવલ ઓફ knowledge with respect to breed improvement and this. હજી પણ આ સ્ટડીનું જ છે. More than half of the farmers belong to the middle age group, બરાબર, and are the active members of so and so. ઠીક છે? તો આટલી વસ્તુઓને તમારે સમરાઇઝ કરીને લખી દેવાની.
Then what awareness should be created among the dairy farmers and why? બરાબર, અવેરનેસ કેમ ક્રિએટ કરવી જોઈએ? The awareness, કઈ અવેરનેસ ક્રિએટ કરવી જોઈએ? Awareness should be created about, બરાબર, various practices and scientific developments, inform awareness about the latest scientific innovaments, technologies and interventions. બરાબર, why? Because, બરાબર, because why? Because it will improve the dairy production and may also improve milk quality. Okay, enhance milk quality and improve milk production. Why do most of the rural farmers or dairy farmers still follow the recommended package of practices of dairy management? તો આનું તમને સીધે પૂછી નાખ્યું છે. બરાબર, they follow it because of their illiteracy and unawareness of the economic aspects of the milk production. Give suitable title to the passage. શું આપી શકાય? Importance or dairy farming, બરાબર, or enhancements, dairy farming, perspectives for dairy farming, અથવા the importance and perspective, dairy farming importance and perspective. બરાબર, આવું કંઈક તમે or further prospects in dairy farming એવું બી કંઈ પણ ટાઇટલ તમે આપી શકો મોરલેસ. સમજાયું? સો ઇફ યુ કેન સી, આજે મેં કેમ આખા પેરેગ્રાફ વાંચીને તમને સમજાયા? because more or less it is quite easy, I would say. કોઈ વધારે સબસ્ટન્સ નથી, કોઈ વધારે કામ એનર્જીની જરૂર નથી, and you will have great marks. આમાં 10 માંથી તમને 8 માર્ક 7 માર્ક તો આરામથી મળે, and this will ensure that you score very high in English. ઠીક છે? so I hope કે તમને બધું સમજાઈ ગયું હોય, રાઈટ? so કાલે આપણે ગ્રામર પર જઈશું, and probably one time grammar અને જોડે જોડે થોડો time રહે so we will conclude the translation as well, right? so I think you have enjoyed and learned, so keep learning, keep enjoying. Bye bye, take care.